સ્ટુડન્ટ આજે આપણે ધોરણ 7 વિષય સામાન્ય જ્ઞાનનો અભ્યાસ કરવાનો છે તો વિદ્યાર્થી મિત્રો આપણે ગયા તાસની અંદર એકમ નંબર 25 નો અભ્યાસ કરી ગયા હતા બરાબર ને તો હવે આજે આપણે શું ભણવાનું છે એકમ નંબર 26 જેનું નામ આપણે જોઈશું કે પર્યાવરણીય દિવસો તો વિદ્યાર્થી મિત્રો અહીંયા આપણે એકમનું નામ વાંચતા સમજાય જાય કે પર્યાવરણીય દિવસો એટલે કે જે અહીંયા મુખ્ય અગત્યના દિવસો જે ઉજવવામાં આવે છે જે દિવસો કઈ તારીખે ઉજવવામાં આવે છે તો તેનો આપણે અભ્યાસ કરવાનો છે તો અહીંયા તમને ચોપડીની અંદર પેજ નંબર 58 પર કેટલા એવા વિશ્વની અંદર જે અગત્યના દિવસો ઉજવાઈ રહ્યા છે તો આ દિવસો કઈ તારીખે ઉજવાય છે તો તેનો આપણે અભ્યાસ કરીશું પ્રથમ નંબર પર જોઈશું કે વિશ્વ જળ પ્લાવિત વિસ્તાર દિન હવે આ દિવસ વિશ્વની અંદર કઈ તારીખે ઉજવવામાં આવે છે તો આ દિવસ છે જે 2 ફેબ્રુઆરીના દિવસે આ દિવસની ઉજવણી કરવામાં આવે છે જે વિશ્વ જળ પ્લાવિત વિસ્તાર દિન બરાબર છે આગળ જોઈશું ક્રમ નંબર 2 રાષ્ટ્રીય વિજ્ઞાન દિન બરાબર છે હવે અહીંયા રાષ્ટ્ર વિજ્ઞાન દિવસની પણ ઉજવણી કરવામાં આવે છે તો આ દિવસની ઉજવણી 28 ફેબ્રુઆરીના દિવસે કરવામાં આવે છે આગળ જોઈશું ક્રમ નંબર 3 વિશ્વ ચકલી દિન હવે વિદ્યાર્થી મિત્રો અહીંયા વિશ્વની અંદર અનેક એવા પ્રાણીઓના દિવસો પણ ઉજવવામાં આવે છે બરાબર છે તો અહીંયા જે ત્રીજા નંબર પર આપણે આપ્યું છે વિશ્વની અંદર જે ચકલી જે પક્ષી છે બરાબર છે તો આ ચકલી દિવસ પણ ઉજવવામાં આવે છે જે કઈ તારીખે 20 માર્ચ કઈ તારીખે 20 માર્ચના દિવસે ચકલી દિવસ ઉજવવામાં આવે છે આગળ જોઈશું વિશ્વ વન દિન એટલે કે વિશ્વ વન દિવસ જે 21 માર્ચના દિવસે આ વિશ્વ વન દિવસની ઉજવણી કરવામાં આવતી હોય છે આગળ જોઈશું વિશ્વ જળ સ્ત્રોત દિન વિશ્વની અંદર જળ સ્ત્રોત દિવસ જે ઉજવવામાં આવે છે તે 22 માર્ચ 22મી તારીખે માર્ચ મહિનાની અંદર આ વિશ્વ જળ સ્ત્રોત દિવસની ઉજવણી કરવામાં આવે છે આગળ જોઈશું આપણે વિશ્વ મોસમ વિજ્ઞાન દિવસ હવે અહીંયા વિશ્વ મોસમ વિજ્ઞાન દિવસની પણ ઉજવણી કરવામાં આવે છે તો આ દિવસની ઉજવણી 23 માર્ચના દિવસે કરવામાં આવતી હોય છે આગળ જોઈશું વિશ્વ વારસા દિન હવે વિશ્વ વારસા દિન બરાબર છે તો આ દિવસની ઉજવણી 18 એપ્રિલ ક્યારે કરવામાં આવે છે 18 એપ્રિલના દિવસે આ વિશ્વ વારસા દિવસની ઉજવણી કરવામાં આવતી હોય છે આગળ જોઈશું પૃથ્વી દિન બરાબર છે તો આપણે રહીએ છીએ એ શું છે પૃથ્વી છે બરાબર છે આપણે સાના પર રહીએ છીએ પૃથ્વી પર બરાબર છે ને તો અહીંયા આ પૃથ્વીનો પણ એક સ્પેશિયલ દિવસ હોય છે તો પૃથ્વી દિનની પણ ઉજવણી કરવામાં આવતી હોય છે તો અહીંયા પૃથ્વી દિન જેની ઉજવણી 22 એપ્રિલના દિવસે કરવામાં આવે છે આગળ જોઈશું વિશ્વ ઉર્જા દિન હવે વિશ્વની અંદર ઉર્જા દિન પણ મનાવવામાં આવે છે તો વિશ્વ ઉર્જા દિન છે જે 3 મે આ વિશ્વ ઉર્જા દિવસની ઉજવણી કરવામાં આવે છે આગળ જોઈશું વિશ્વ તમાકુ નિષેધ દિવસ હવે અહીંયા વિશ્વની અંદર તમાકુ નિષેધ દિવસની પણ ઉજવણી કરવામાં આવતી હોય છે તો અહીંયા 31 મે ના દિવસે આ વિશ્વ તમાકુ નિષેધ
દિવસની ઉજવણી કરવામાં આવે છે. વિશ્વ પર્યાવરણ દિન, અહીંયા વિશ્વ પર્યાવરણ દિવસ એટલે કે આપણે આજુબાજુનું જે આવરણ છે જે શું કહેવાય છે પર્યાવરણ, તો આ પર્યાવરણના દિવસની પણ ઉજવણી થતી હોય છે. તો 5 જૂનના દિવસે આ પર્યાવરણ દિવસની ઉજવણી કરવામાં આવે છે. આગળ જોઈશું આપણે વિશ્વ વસ્તી દિન. હવે આ વિશ્વની અંદર જે વસ્તી છે તો આ વસ્તી માટેનો પણ એક દિવસ હોય છે. તો વિશ્વની વસ્તીનો પણ એક દિવસ રાખવામાં આવે છે, જે દિવસ 11 જુલાઈના દિવસે વસ્તી વિશ્વ વસ્તી દિન તરીકે ઉજવવામાં આવે છે. આગળ જોઈશું હિરોશિમા દિન. હિરોશિમા દિન છે જે હિરોશિમા દિન 6 ઓગસ્ટના રોજ ઉજવવામાં આવે છે. આગળ જોઈશું આપણે વિશ્વ ઓઝોન દિન, બરાબર છે. જે ઓઝોન શું છે? એક વાયુ છે, બરાબર છે. ઓઝોન વાયુ, જે વિશ્વ ઓઝોન દિન તેનો પણ એક દિવસ ઉજવવામાં આવતો હોય છે. તો આ વિશ્વ ઓઝોન દિન છે જે 16 સપ્ટેમ્બરના રોજ ઉજવવામાં આવે છે. આગળ જોઈશું ગ્રીન કન્ફ્યુમર દિન. શું છે? ગ્રીન કન્ફ્યુમર દિન, જે ગ્રીન કન્ફ્યુમર દિન છે જે દિવસની ઉજવણી 28 સપ્ટેમ્બરના રોજ આ દિવસની ઉજવણી કરવામાં આવે છે. આગળ જોઈશું આપણે વન્ય પ્રાણી સપ્તાહ. હવે જે આગળ આપણે જોયા જે દિવસો જોયા, બરાબર છે. હવે અહીંયા આપણે વન્ય પ્રાણી સપ્તાહ એટલે કે એક આખું અઠવાડિયું જે દિવસની ઉજવણી કરવામાં આવતી હોય છે, જે દિવસ અહીંયા શું છે વન્ય પ્રાણી સપ્તાહ એટલે કે પ્રાણીઓ માટેનું જે આખું એક અઠવાડિયું રાખવામાં આવતું હોય છે. એક અઠવાડિયા સુધી આ પ્રાણીઓનું જે સપ્તાહ કહેવાય છે, બરાબર છે. જે 1 થી 8 ઓક્ટોબર મહિનાની અંદર 1 પહેલી તારીખથી માંડી અને 8 તારીખ સુધીનું જે 7 દિવસો હોય છે, જે કોના માટે ઉજવવામાં આવે છે, ઉજવણી કરવામાં આવે છે, વન્ય પ્રાણી સપ્તાહ એટલે કે વનમાં રહેતા જે જંગલમાં રહેતા પ્રાણીઓ છે આ પ્રાણીઓ માટેનો દિવસ કેટલા ફાળવવામાં આવે છે? 7 દિવસો ફાળવવામાં આવે છે. તેમની ઉજવણી કરવામાં એક આખું અઠવાડિયું ફાળવવામાં આવતું હોય છે, જે 1 તારીખથી માંડી અને 8 તારીખ સુધી ઓક્ટોબર મહિનાની અંદર વન્ય પ્રાણી સપ્તાહની ઉજવણી કરવામાં આવતી હોય છે. આગળ જોઈશું વિશ્વ વન્યજીવ દિન. હવે અહીંયા વિશ્વ વન્યજીવ દિન, આ વિશ્વની અંદર જે વનમાં રહેલા જીવો છે તો આ જીવોના માટે પણ એક દિવસ ફાળવવામાં આવ્યો છે, જે દિવસ 4 ઓક્ટોબર છે. અને આ 4 ઓક્ટોબર છે જે વન્ય પ્રાણી સપ્તાહની અંદર સમાવેશ થઈ જાય છે, બરાબર છે. કારણ કે 1 તારીખથી માંડી અને 8 તારીખ સુધી શું ચાલે છે? વન્ય પ્રાણી સપ્તાહ જે ચાલતું હોય છે ઓક્ટોબર મહિનાની અંદર, તો એની જ અંદર આ 4 ઓક્ટોબર સમાવેશ થઈ જતું હોય છે. જેથી વિશ્વ વન્ય જીવ દિન 4 તારીખે ઉજવવામાં આવતો હોય છે. આગળ જોઈશું કુદરતી આપત્તિ નિવારણ આંતરરાષ્ટ્રીય દિન. હવે કુદરતી આપત્તિ આવતી હોય ત્યારે તેના નિવારણ માટેનો જે દિન, જે આંતરરાષ્ટ્રીય દિન કહેવાય છે, જે દિવસની ઉજવણી 13 ઓક્ટોબરના દિવસે કરવામાં આવતી હોય છે. ભોપાલ દુર્ઘટના દિન. હવે અહીંયા આ ભોપાલ છે, જે ભોપાલ દુર્ઘટના દિન, ભોપાલની અંદર જે દુર્ઘટના ઘટી હતી, જે કંપનીની અંદર શું લાગ્યું હતું, આગ લાગી હતી, જેથી આ દુર્ઘટના થઈ હતી તે દુર્ઘટનાનો પણ એક દિવસ ઉજવવામાં આવે છે, જેની અંદર ઘણા એવા માણસોને જાનહાનિ પહોંચી હતી. જેથી ત્યાં તે જે દિવસે આ ઘટના બની હતી તે દિવસની પણ ઉજવણી કરવામાં આવે છે. તો અહીંયા ભોપાલ દુર્ઘટના દિન છે તે 2 ડિસેમ્બરના દિવસે આ દિવસ ઉજવવામાં આવે છે. આગળ જોઈશું ઉર્જા સંરક્ષણ
दिन હવે અહીંયા ઊર્જા સંરક્ષણ દિન છે જે દિવસ 14 ડિસેમ્બરના રોજ આ ઊર્જા સંરક્ષણ દિવસની ઉજવણી કરવામાં આવે છે આગળ આપણે જોશું જૈવ વૈવિધ્ય દિન શું છે જૈવ વૈવિધ્ય દિન જૈવ એટલે કે જીવ બરાબર છે જૈવ વૈવિધ્ય દિવસની ઉજવણી 29 ડિસેમ્બરના રોજ કરવામાં આવે છે तो विद्यार्थी मित्रों અહીંયા આપણે 58 નંબરના પેજ પર કેટલાક એવા વિશ્વની અંદર રહેલા જે અગત્યના દિવસો છે જેની આપણે સંપૂર્ણ સમજૂતી મેળવી લીધી છે તો હવે આગળ આપણે પેજ નંબર 59 પર આપણે આ જ પર્યાવરણ દિવસો જે આપણે ભણ્યા છે જેમ સ્વાધ્યાય પણ આપેલું છે તો હવે આગળ આપણે તેના સ્વાધ્યાયનો પણ સંપૂર્ણ અભ્યાસ કરવાનો છે બરાબર હવે અહીંયા આપણે પેજ નંબર જે 59 પર છે તેનો સ્વાધ્યાયનો અભ્યાસ કરવાનો છે બરાબર છે તો અહીંયા તમને સ્વાધ્યાયની અંદર જે પ્રશ્ન નંબર 1 છે જેની અંદર તમને શું પૂછવામાં આવ્યું છે વિકલ્પો પૂછવામાં આવ્યા છે બરાબર છે જેમાં તમને એક પ્રશ્ન પૂછ્યો છે અને નીચે ચાર ઓપ્શન આપ્યા છે બરાબર છે તો તમારે ચાર ઓપ્શનમાંથી સાચો વિકલ્પ પસંદ કરી અને સામે આપેલા બોક્સની અંદર તેનો આંકડો અથવા તો અક્ષર લખવાનો હોય છે બરાબર છે તો અહીંયા આપણને પ્રશ્ન પૂછવામાં આવ્યા છે કે વિશ્વ પર્યાવરણ દિન ક્યારે ઉજવાય છે તો આપણે આ બધું શીખી ગયા છીએ કે કયા દિવસો કઈ તારીખે ઉજવવામાં આવે છે તો અહીંયા વિશ્વ પર્યાવરણ જે દિવસ છે જે કઈ તારીખે ઉજવવામાં આવે છે તો આ આપણે શીખી ગયા છીએ જે 5 જૂનના દિવસે ઉજવવામાં આવતો દિવસ છે બરાબર છે તો અહીંયા આપણને 5 જૂન જે કયા ઓપ્શનની અંદર આપ્યો છે સી ઓપ્શનની અંદર આપવામાં આવ્યો છે બરાબર છે તો આપણે પહેલા જ પ્રશ્નની અંદર જવાબના ખાનામાં શું લખવાનું સી લખવાનું બરાબર છે તો અહીંયા આપણે પ્રથમ વિકલ્પની અંદર શું લખવાનું છે સી બરાબર આગળ આપણે જોવાનું છે પ્રશ્ન નંબર 2 જેની અંદર વન્ય પ્રાણી સપ્તાહ કયા દિવસો દરમિયાન ઉજવવામાં આવે છે તો આ પણ આપણે શીખી ગયા છે કે કઈ તારીખથી કઈ તારીખ સુધી આ વન્ય પ્રાણી સપ્તાહની ઉજવણી કરવામાં આવે છે તો જેની અંદર પહેલી તારીખથી માંડી અને 8 તારીખ સુધી એટલે કે 7 દિવસો પણ કયો મહિનો આવશે તો એ આપણે યાદ રાખવાનું છે તો આ પહેલી થી 8 ઓક્ટોબર મહિનાની અંદર વન્ય પ્રાણી સપ્તાહની ઉજવણી કરવામાં આવે છે જે આપણને 1 તારીખ થી માંડી અને 8 ઓક્ટોબર આપણને ડી ઓપ્શનની અંદર આપવામાં આવ્યું છે તો આપણે બીજા પ્રશ્નની અંદર શું લખવાનો ડી ઓપ્શન લખવાનો શું ડી બરાબર આગળ જોઈશું પ્રશ્ન નંબર 3 જેની અંદર વિશ્વ વારસા દિન ક્યારે ઉજવવામાં આવે છે હવે આ પણ આપણે શીખી ગયા છે કે વિશ્વ વારસા દિન જે 18 એપ્રિલના દિવસે ઉજવવામાં આવતો દિવસ છે જે આપણને એ ઓપ્શનની અંદર આપવામાં આવ્યું છે તો અહીંયા આપણે શું લખવાનું એ આગળ જોઈશું પ્રશ્ન નંબર 4 જેની અંદર રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસ ક્યારે ઉજવવામાં આવે છે હવે આ પણ આપણે શીખી ગયા છીએ કે રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસ જેની ઉજવણી 28 ફેબ્રુઆરીના દિવસે કરવામાં આવતી હોય છે તો અહીંયા 28 ફેબ્રુઆરી છે જે આપણને ડી ઓપ્શનની અંદર આપવામાં આવ્યો છે તો અહીંયા આપણે શું લખવાનું છે ડી બરાબર આગળ જોઈશું પ્રશ્ન નંબર 5 જેમાં વિશ્વ મોસમ વિજ્ઞાન દિવસ ક્યારે ઉજવવામાં આવે છે તો અહીંયા પણ આપણે જોઈ ગયા છીએ કે વિશ્વ મોસમ
દિવસ જે 23 માર્ચના દિવસે આ વિશ્વ મોસમ દિવસની ઉજવણી કરવામાં આવતી હોય છે તે 23 માર્ચ આપણે બી ઓપ્શનની અંદર આપવામાં આવ્યો છે તો પાંચમા પ્રશ્નની અંદર આપણો જવાબ શું આવશે બી આગળ જોઈશું પ્રશ્ન નંબર 6 જેમાં વિશ્વ ચકલી દિવસ ક્યારે ઉજવવામાં આવતો હોય છે તો આપણે જોઈ ગયા છે કે ચકલી દિવસ જેની ઉજવણી 20 માર્ચના દિવસે કરવામાં આવે છે તો અહીંયા 20 માર્ચ જે આપણે સી ઓપ્શનની અંદર આપ્યો છે તો કે આપણે સી ઓપ્શન લખવાનો આગળ જોઈશું પ્રશ્ન નંબર 7 જેમાં વિશ્વ ઓઝોન દિન ક્યારે ઉજવવામાં આવતો હોય છે તો વિશ્વ ઓઝોન દિવસ છે જે 16 સપ્ટેમ્બરના દિવસે ઉજવવામાં આવતો હોય છે તો આ 16 સપ્ટેમ્બર આપણે એ ઓપ્શનની અંદર આપ્યો છે અહીંયા આપણે 7 નંબરમાં શું લખવાનું એ આગળ જોઈશું પ્રશ્ન નંબર 8 જેની અંદર આપણે જૈવ વૈવિધ્ય દિવસ કયો દિવસ પૂછવામાં આવે છે જૈવ વૈવિધ્ય દિવસની ઉજવણી ક્યારે કરવામાં આવતી હોય છે તો 29 ડિસેમ્બરના દિવસે આ જૈવ વૈવિધ્ય દિવસની ઉજવણી કરવામાં આવે છે તો અહીંયા આપણે 29 ડિસેમ્બર છે જે સી ઓપ્શનની અંદર આપ્યું છે તો અહીંયા આપણે સી લખવાનું રહેશે આગળ જોઈશું પ્રશ્ન નંબર 9 કુદરતી આફત નિવારણ દિવસ કયો દિવસ છે કુદરતી આપત્તિ નિવારણ આંતરરાષ્ટ્રીય દિવસની ઉજવણી ક્યારે કરવામાં આવે છે તો અહીંયા 13 ઓક્ટોબરના દિવસે જે આ કુદરતી આપત્તિ નિવારણ આંતરરાષ્ટ્રીય દિવસ જેની ઉજવણી કરવામાં આવતી હોય છે તો અહીંયા આપણે 13 ઓક્ટોબર છે જે બી ઓપ્શનની અંદર આપ્યા છે તો આપણે અહીંયા શું લખવાનું બી બરાબર પ્રશ્ન નંબર 10 જેમાં વિશ્વ ઊર્જા દિન ક્યારે ઉજવવામાં આવે છે તો અહીંયા વિશ્વ ઊર્જા દિવસની ઉજવણી 3 મેના દિવસે કરવામાં આવતી હોય છે તો અહીંયા 3 મે જે આપણને ડી ઓપ્શનની અંદર આપવામાં આવ્યું છે તો અહીંયા આપણે લખવાનું ડી બરાબર છે તો વિદ્યાર્થી મિત્રો અહીંયા આપણને સ્વાધ્યાયની અંદર પ્રશ્ન નંબર 1 જેની અંદર જે 10 જેટલા વિકલ્પો આપવામાં આવ્યા છે તો તે આપણે જોઈ ગયા અને હવે આગળ જોવાનો છે પ્રશ્ન નંબર 2 જેની અંદર આપણને પ્રશ્નો પૂછવામાં આવ્યા છે જે કેવા છે ટૂંકા છે જેના જવાબ ટૂંકમાં આપવાના છે એટલે કે 1-2 શબ્દની અંદર આ પ્રશ્નોના જવાબ આપણે આપવાના છે બરાબર છે તેમાં પણ આપણને 10 જેટલા પ્રશ્નો પૂછવામાં આવ્યા છે તો તેના જવાબ આપણે સામે જે ખાલી જગ્યા આપી છે જેની અંદર તેના જવાબ લખવાના છે પ્રથમ પ્રશ્ન જોઈશું વિશ્વ વન્ય દિવસની ઉજવણી કયા દિવસે કરવામાં આવે છે શું છે વિશ્વ વન્ય જીવ દિવસની ઉજવણી જે કઈ તારીખે કરવામાં આવે છે આપણે જોઈ ગયા છીએ બરાબર છે તો આ દિવસની ઉજવણી 4 ઓક્ટોબરના દિવસે કરવામાં આવે છે તો અહીંયા આપણે પ્રથમ પ્રશ્નની અંદર 4 ઓક્ટોબરના દિવસે જવાબ શું આવશે 4 ઓક્ટોબરના દિવસે બરાબર છે આગળ જોઈશું પ્રશ્ન નંબર 2 હિરોશિમા દિન ક્યારે ઉજવાય છે હવે આપણે જોઈ ગયા છીએ કે હિરોશિમા દિવસની પણ ઉજવણી કરવામાં આવે છે તો હિરોશિમા દિવસ જે 6 ઓગસ્ટના દિવસે ઉજવવામાં આવે છે તો અહીંયા આપણે બીજા પ્રશ્નમાં શું લખવાનું 6 ઓગસ્ટના દિવસે જે હિરોશિમા દિવસ ઉજવવામાં આવે છે આગળ જોઈશું પ્રશ્ન નંબર 3 વિશ્વ તમાકુ નિષેધ દિવસ ક્યારે ઉજવવામાં આવે છે તો આ પણ આપણે જોઈ ગયા છીએ કે જે 31 મે ના દિવસે વિશ્વ તમાકુ દિવસ ઉજવવામાં આવે છે તો અહીંયા આપણે લખવાનું કે 31 મે ના દિવસે
વિશ્વ તમાકુ નિષેધ દિવસની ઉજવણી થાય છે. આગળ જોઈશું આપણે પ્રશ્ન નંબર 4. વિશ્વ જળ પ્લાવિત વિસ્તાર દિન ક્યારે ઉજવવામાં આવે છે? તો આ દિવસ જે 2 ફેબ્રુઆરીના દિવસે ઉજવાય છે. તો અહીંયા આપણે લખશું 2 ફેબ્રુઆરી દિવસે. આગળ જોઈશું પ્રશ્ન નંબર 5, જેમાં ભોપાલ દુર્ઘટના દિન ક્યારે ઉજવવામાં આવે છે? તો અહીંયા ભોપાલની અંદર બનેલી જે ઘટના છે તેનો દિવસ જે 2 ડિસેમ્બરના રોજ ઉજવવામાં આવે છે. તો અહીંયા આપણે શું લખવાનું? 2 ડિસેમ્બરના દિવસે, બરાબર. આગળ જોઈશું પ્રશ્ન નંબર 6, જેની અંદર પૃથ્વી દિન ક્યારે ઉજવવામાં આવે છે? તો અહીંયા જે વિશ્વ પૃથ્વી દિવસ છે જેની ઉજવણી 22 એપ્રિલના દિવસે કરવામાં આવે છે. તો અહીંયા આપણે શું લખવાનું? 22 એપ્રિલના દિવસે પૃથ્વી દિવસ ઉજવવામાં આવે છે. આગળ જોઈશું પ્રશ્ન નંબર 7, વિશ્વ વન દિવસ ક્યારે ઉજવવામાં આવે છે? તો વિશ્વ વન દિવસ છે જે 21 માર્ચના રોજ ઉજવવામાં આવે છે. અહીંયા આપણે શું લખવાનું? 21 માર્ચના દિવસે. આગળ જોઈશું પ્રશ્ન નંબર 8, જેમાં વિશ્વ વસ્તી દિન ક્યારે ઉજવવામાં આવે છે? તો વિશ્વ વસ્તી દિન છે જે 11 જુલાઈના રોજ ઉજવવામાં આવતો હોય છે. તો અહીંયા આપણે લખવાનું 11 જુલાઈના દિવસે વિશ્વ વસ્તી દિન ઉજવવામાં આવે છે. આગળ આપણે જોઈશું પ્રશ્ન નંબર 9, વિશ્વ જળ સ્ત્રોત દિવસ ક્યારે ઉજવવામાં આવતો હોય છે? તો 22 માર્ચના દિવસે જે વિશ્વ જળ સ્ત્રોત દિવસ ઉજવાય છે. આગળ જોઈશું ક્રમ નંબર 10મો પ્રશ્ન, જે ઉર્જા સંરક્ષણ દિન ક્યારે ઉજવાય છે? જે 14 ડિસેમ્બરના રોજ ઉર્જા સંરક્ષણ દિવસ ઉજવાય છે. તો અહીંયા આપણે શું લખવાનું? 14 ડિસેમ્બરના દિવસે, બરાબર છે. તો અહીંયા આપણને પ્રશ્ન નંબર 2, જેની અંદર 10 જેટલા 1-2 વાક્યની શબ્દની અંદર જે જવાબ આપવાના હોય એવા પ્રશ્નો આપણને પૂછવામાં આવ્યા હતા. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણો એકમ નંબર 26 જેનો સંપૂર્ણપણે આપણે અભ્યાસ કરી ગયા છીએ અને તેનું સ્વાધ્યાય પણ આપણે જોઈ ગયા છીએ. તો હવે નવા એકમ સાથે ફરીવાર મળીશું. થેન્ક યુ.